રાજ્યમાં ઠેર ઠેર મન મૂકીને વરસ્યા બાદ ફરીવાર મેઘરાજાએ વિરામ લીધો છે। ત્યારે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા 5 દિવસના વરસાદ વિરામની આગાહી કરવામાં આવી છે। હાલ વરસાદી સિસ્ટમ સક્રિય ન થતા ગુજરાતમાં વરસાદ આવવાની સંભાવના ઓછી છે। જો કે હાલ પવનની ગતિ 35 થી 45 કિલોમીટર પ્રતિ કલાક હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે। તો ગુજરાતમાં ઓછો વરસાદ પડ્યો છે તે માટે પણ હવામાન વિભાગ દ્વારા 5 દિવસ વરસાદ નથી પડવાનો તેવી પણ આગાહી કરી દેવામાં આવી છે। અલગ અલગ વિસ્તારોની જો વાત કરવામાં આવે તો અલગ અલગ વિસ્તારોમાં જે રીતે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તેના કરતાં ઓછો વરસાદ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે। તેનું એક કારણ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે પણ છે। સાથે જે સિસ્ટમ સક્રિય થવાની હતી તે સિસ્ટમ સક્રિય નથી થઈ તેને કારણે પણ આ વખતે વરસાદ ઓછો પડ્યો છે। પરંતુ વરસાદ ઓછો પડવાની સૌથી મોટી અસર ખેડૂતો પર થાય છે, કારણ કે ખેડૂતો વરસાદના આગમનની રાહ જોઈને બેઠા હોય છે। તેમણે બીજનું વાવેતર કરી દીધું હોય છે, જ્યારે સારો વરસાદ ન આવતાની સાથે કેટલીક વાર ખેડૂતોનો જે પાક છે તેને લઈને તેઓ ચિંતા પણ વ્યક્ત કરતા હોય છે અને આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતના ખેડૂતોમાં જોવા મળી રહી છે। रेन गिविंग सिस्टम नहीं है, इसीलिए हम एक्सपेक्ट करते हैं कि अगले 5 दिनों में ओनली वी कैन एक्सपेक्ट आइसोलेटेड लाइट रेनफॉल एट एक्सपेक्टेड प्लेसेस बोथ इन गुजरात रीजन एंड सौराष्ट्र। कच्छ में वेदर ड्राई रहेगा, बट हाउएवर एक फिशरमैन वार्निंग है अगले 24 आवर्स के लिए, क्योंकि हम एक्सपेक्ट करते हैं कि हाई सी में हाई वेव्स रहेगा 3.5 मीटर से लेकर 4.0 मीटर तक सी में हाई वेव्स रहेगा। इसीलिए फिशरमैन को हमारा सजेशन यही है कि वो समुद्र में ना जाए। नेक्स्ट